હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે બનાવીએ છીએ આપણે ખૂબ જરૂરી, બધી રસોઈમાં એવી જરૂરી એવો આમચૂર પાવડર। અને જો મિત્રો તમને મારા વિડીયો સારો લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ આમચૂર પાવડર। તો મિત્રો, આમચૂર પાવડર બનાવવા માટે મેં આ 2 નંગ કેરી લીધેલી છે। આ મોટી કેરી લીધેલી છે, વજનમાં જોઈએ તો 500 ગ્રામ આ કેરી લીધેલી છે। મિત્રો, ઉનાળો આવે એટલે કેરીની સિઝન આવે અને કેરીનો આપણે આમચૂર પાવડર આપણે જો ઘરની કેરીમાંથી બનાવીએ તો બહુ સરસ, આપણે કોઈ પણ ભેળસેળ વગરનું આમચૂર પાવડર તૈયાર થાય છે। તો મિત્રો, અત્યારે આ એક આપણે કેરી લેવાની એ ખાટી કેરી લેવાની જોઈએ હોય, ખાટી કેરી જ આપણે લેવાની છે। આપણે કેસર કેરીને લઈએ તો એટલી બધી ખાટી ના હોય, તો આ ખાટી કેરી આપણે લીધેલી છે। તો હવે મિત્રો, આપણે ઉપરની આને છાલ ઉતારી લેશું। મિત્રો, એકદમ આસાન, ફટાફટ બની જાય છે આ મસાલો। તો આવી રીતે આપણે આને છાલને ઉતારી લેશું। આવી રીતે છાલને ઉતારી લેવાની છે। તો મિત્રો, આવી રીતે મેં છાલને ઉતારી લીધેલી છે। હવે મિત્રો, આપણે આને છીણી લેવાની છે। કોઈ પણ મોટા કાણાવાળી આવી ખમણી હોય એમાં આપણે છીણી લેવાની છે। મિત્રો, આના નાના પીસ કરો તો પણ ચાલે, પણ જ્યારે પાવડર બનાવીએ ત્યારે છીણેલી હશે તો એકદમ સરસ જલ્દી પાવડર બની જાય છે। અને તમે નાના પીસ કરશો તો થોડીક વાર લાગે। તો મિત્રો, હવે આપણે આવી મોટા કાણાવાળી ખમણીમાં આને છીણી લેશું। તો મિત્રો, આવી રીતે હવે આપણે આને છીણી લેશું। તો મિત્રો, આવી રીતે આપણે આ છીણને તૈયાર કરી લીધેલું છે। મિત્રો, હવે આપણે આને તડકે રાખવાનું છે। આને 2 દિવસ રાખવાનું, તડકે સુકાઈ જાય, અથવા તો આપણે એકદમ સરસ સુકાઈ જાય ત્યાં સુધી આપણે આને તડકે રાખીશું। તો હવે આપણે આને 2 દિવસ માટે તડકે, એકદમ વધારે તડકો હોય એમાં જ રાખવાનું છે। સાંજે આપણે નીચે લઈ લેવાનું અને પંખા નીચે રાખી દેવાનું। તો મિત્રો, હવે આપણે આને 2 થી 3 દિવસ જ્યાં સુધી સુકાય નહીં ત્યાં સુધી હવે તડકે રાખી દેશું। તો મિત્રો, આવી રીતે મેં 2 દિવસ, આપણે વધારે તડકો હોય તો 2 દિવસ અને ઓછો તડકો લાગતો હોય તો 3 દિવસ રાખવાનું છે। આ મેં 2 દિવસ રાખેલું છે અને સરસ આપણું આ કેરીનું છે સુકાઈ ગયું છે આપણું આમચૂર પાવડર બનાવવા માટેનું। તો મિત્રો, હવે આપણે આને પાવડર બનાવવાનો છે। તો આપણે જે મિક્સરની નાની જાર હોય એમાં આપણે એને પાવડર બનાવીશું। આવી રીતે આ નાની જારમાં આપણે પાવડર બનાવવાનું છે। તો મિત્રો, એકદમ સરસ આપણો પાવડર તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત। તમને એવું લાગે થોડોક જાડો છે તો આપણે ઘઉં ચારવાનો ચારણો હોય એનાથી ચારી નાખવાનું છે। ઘઉંનો લોટ ચારવાનો ચારણાથી, ઘઉંના લોટ ચારણાથી આપણે ચારી નાખવાનું છે। તો હવે આપણે મિત્રો એક વાટકામાં કાઢી લેશું। તો મિત્રો, આવી રીતે આપણો આ પાવડર તૈયાર થઈ ગયો છે અને મિત્રો આપણા બજેટમાં જ થાય છે અને તમને આમચૂર પાવડર તમને બજારમાંથી આરામથી મળી જાય છે, પણ આપણે ઘરે બનાવીએ તો કોઈ પણ ભેળસેળ વગરનો આપણો આ પાવડર તૈયાર થઈ જાય છે। તો મિત્રો, કેવી લાગ્યો આજે આ આમચૂર પાવડર એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ।